બાળકો, આજે હું તમને LKGમાં અંગ્રેજી વિશે શીખવવાની છું. અંગ્રેજીની અંદર હું તમને 6 અને 7 નંબર્સ લખતા અને ઓળખતા શીખવાડવાની છું. આપણે અગાઉના વિડીયોમાં A to Z આલ્ફાબેટ શીખી ગયા છીએ, બરાબર ને? A to Z આલ્ફાબેટ આપણે લખતા અને ઓળખતા શીખી ગયા છીએ. અને નંબર્સમાં પણ આપણે 1 થી 5 નંબર્સ લખતા અને ઓળખતા શીખી ગયા છીએ. આજે હું તમને 1 થી 10 નંબર્સ બોલાવીશ અને 6 અને 7 નંબર્સ તમને હું લખતા શીખવવાની છું. તો ચાલો પહેલાં આપણે છે ને 1 થી 10 નંબર્સ બોલતા શીખીશું, બરાબર? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 1, 0, 10, બરાબર? આપણે 1 થી 10 નંબર્સ બોલતા શીખ્યા છે અને હું તમને હવે 6 અને 7 એ બંને નંબર કેવી રીતે લખાય એ તમને હું શીખવાડીશ. તો બધા બાળકોને ખબર છે કે આપણે પાટીની અંદર કેવી રીતે લખીએ છીએ. તો પહેલાં પાટીની અંદર તમારે એક બાજુ લખવાનું અને પછી પાછળની ખાના બાજુમાં ખાના કરવાના છે. તો અહીંયા હું તમને 6 નંબર લખતા શીખવવાની છું, બરાબર ને? તો જો પહેલાં તમારે આ રીતેનું અડધું ગોળ કરી દેવાનું છે અને અહીંયાથી લઈને આમ વાળી દેવાનું છે. મીન થઈ ગયું અને શું કહેવાય? 6 કહેવાય. સાવ સરળ નંબર્સ છે લખવામાં, બરાબર ને? એટલે બધાએ સરસ ધ્યાનથી લખવાનું છે અને બોલી બોલીને લખવાનું છે. તો જો આ રીતે કરીને આ તમને ઘૂંટવાનું છે. 6, 6, 6, 6, બરાબર? આ રીતે તમે ઘૂંટી લો. પછી ખાનાની અંદર એક વખત મમ્મી લખી આપે, પછીના દરેક ખાનામાં તમારી રીતે તમારે લખવાનું છે અને બોલી બોલીને લખવાનું છે. તો ચાલો બધા મારી સાથે લખો. 6, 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
નંબર શીખ્યા છે, સિક્સ નંબર શીખ્યા છે. હવે હું તમને સેવન નંબર બોલતા અને લખતા શીખવવાની છું. તો એ તો સાવ સરળ છે, બરાબર ને? તો પહેલાં તમારે આ રીતે આડી લીટી કરવાની છે અને અહીંયાથી ત્રાસી લીટી કરી દેવાની છે. જો સાવ સરળ નંબર છે, બરાબર ને? અને પછી એને બોલી બોલીને લખવાનું છે સેવન, બરાબર ને? સેવન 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 સેવન. જો બાળકો તમારે આ જ રીતે લખવાનું છે. અમુક બાળકો આવી રીતે લખશે, આમ આવું આ રીતે આમ બોર્ડ ન અડવું જોઈએ, અહીંયાથી આ રીતેનું સ્ટ્રેટ રહેવું જોઈએ, બરાબર? ખૂણો પડવો જોઈએ આ રીતે, તો જ તમારું સેવન સાચું કહેવાય, બરાબર ને? હા, આ રીતે તમે વારંવાર મૂકી નાખો ને, સેવન સેવન સેવન. પછી તમારે ખાનાની અંદર લખવાના છે, બરાબર ને? ચાલો એમાં પણ તમારે બોલીને લખવાનું છે, સેવન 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 સેવન. આ રીતે બોલશો ને બાળકો, તો જ તમને સરસ રીતે લખતા અને ઓળખતા આવડી જશે. આજે આપણે કયા નંબર શીખ્યા છે? બે નંબર શીખ્યા છે, બરાબર ને? કયા બે નંબર શીખ્યા છે? તો ભાઈ સિક્સ અને સેવન. આ બંને નંબર્સ તમારે બોલવાના છે અને પાટીમાં લખવાના છે. ફરીથી એક વખત હું તમને ફરીથી 1 થી 10 નંબર્સ બોલું છું, શીખવાડું છું બોલતા, બરાબર ને? તો તમારે એ પ્રમાણે ફરીથી બોલવાનું છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 0, 10. આજે આપણે કયા નંબર શીખી ગયા? બધા બાળકોને ખબર છે, ખબર છે ને? 6 અને 7. આપણે અગાઉના વિડીયોમાં 5 સુધીના નંબર શીખી ગયા છે. આજના વિડીયોમાં આપણે 6 અને 7 બંને નંબર શીખ્યા છે. તો ઘરે બધા બાળકોએ સરસ રીતે 6 અને 7 નંબર્સ લખવાના છે પાટીમાં, અને પછી હું તમને હોમવર્ક જે બુકમાં લખવા આપું એ પ્રમાણે તમારે હોમવર્કમાં કરવાનું. તો હવે હું તમને હોમવર્ક લખવા આપું છું. ખાનાવાળી બુકમાં 6 અને 7 ખાનાની અંદર લખવાના છે નંબર્સ. એ જ પ્રમાણે 1 થી 7 ક્રમ પ્રમાણે તમારે બધાએ લખવાનું છે ખાનાવાળી બુકમાં, ખૂબ જ સુંદર અક્ષરે.
જોયું ને બાળકો, મેં તમને ખાનાવાળી બુકમાં હોમવર્ક આપ્યું છે, તો એ પ્રમાણે તમારે ખાનાવાળી બુકમાં સરસ રીતે હોમવર્ક કરવાનું છે બરાબર, અને સરસ રીતે બોલતા પણ શીખવાનું છે. ચલો આવજો બાળકો, ટાટા.